લેક્ચર 22 ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ ફ્યુચર પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. હવે એની સમજૂતી જોઈએ. કોઈ ક્રિયા અત્યારે ચાલુ હોય અને ભવિષ્યમાં તે ક્રિયાએ અમુક સમય પૂરો કર્યો હશે, એટલે કે ક્રિયાએ થોડોક સમય પૂરો કર્યો હશે, પણ ક્રિયા પૂરી નહીં થઈ હોય, થોડોક સમય જ પૂરો થયો હશે અને ક્રિયા કન્ટિન્યુ હજુ ચાલુ જ હશે, એવું દર્શાવવું હોય ને ત્યારે આ ચાલુ પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. ઉદાહરણ જોશો ને એટલે તમને સમજાશે. આવતા અઠવાડિયે મેં મારા પુસ્તકના 200 પાના વાંચી લીધા હશે. હવે અહીંયા 200 પાના વાંચી લીધા હશે, પરંતુ પુસ્તક આખું વચાઈ નહીં ગયું હોય. એ 200 પાના વચાઈ ગયા હશે પછી પણ પુસ્તક તો એનું વાંચવાનું ચાલુ જ હશે, એટલે કન્ટિન્યુ ક્રિયા ચાલુ હશે ને, પરંતુ ક્રિયાનો થોડોક સમય પૂરો થઈ ગયો હશે એવું દર્શાવે છે. ઓકે, હવે એની વાક્ય રચના જોઈએ. કર્તા પ્લસ શેલ હેવ અથવા વિલ હેવ પ્લસ બીન પ્લસ આઈએનજી વાળું ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. કર્તા પછી સહાયકારક ક્રિયાપદ તરીકે શેલ હેવ વિલ હેવ. શું કામ? તો કે પૂર્ણકાળ છે ભવિષ્યકાળ એટલે, અને બીન એટલે એ તો ખબર જ છે કે ચાલુ પૂર્ણ બંને કાળ સાથે છે એટલે બીન ઓળખવા માટે, ને આઈએનજી ચાલુ કાળ છે એટલે આઈએનજી. ક્લિયર? Now let's see the examples. Tomorrow I shall have been completing 2 years of working here. કાલે અહીં કામ કરવાના મેં 2 વર્ષ પૂરા કરી લીધા હશે. By next month he will have been working here for 10 years. આવતા મહિને તેણે અહીં કામ કરવાના 10 વર્ષ પૂરા કરી લીધા હશે. હવે પ્રશ્નાર્થ વાક્ય રચના કેવી રીતે બને છે એ જોઈએ. શેલ અથવા વિલ પ્લસ કર્તા પ્લસ હેવ પ્લસ બીન પ્લસ આઈએનજી વાળું ક્રિયાપદ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો અને પ્રશ્નાર્થ છે એટલે પાછળ પ્રશ્નાર્થ ચિહ્ન. આ શેલ હેવ વિલ હેવ આવે, પણ હેવ છે એ કરતા પછી લાગે છે અને શેલ વિલ કરતાની આગળ મુકાય છે. સમજાય છે? શેલ વિલ કર્તાની આગળ, પછી કર્તા, પછી હેવ, પછી બીન ને પછી આઈએનજી વાળું ક્રિયાપદ. ઓકે, આ કાર્ડ બહુ રોજબરોજની ક્રિયામાં બહુ ઉપયોગમાં નથી લેવાતો, પણ આપણે અંગ્રેજી શીખવા માટે તો શીખવો જ પડે. તો આવો એક્ઝામ્પલ જોઈએ. વિલ હી હેવ બીન લિવિંગ હિયર ફોર 9 years બાય નેક્સ્ટ વીક. આવતા અઠવાડિયે તેણે અહીં રહેવાના 9 વર્ષ પૂરા કરી લીધા હશે. વિલ મિસ્ટર સિંઘાનિયા હેવ બીન ટીચિંગ ઇન ધીસ સ્કૂલ ફોર 18 years બાય ટુમોરો. શું શ્રીમાન સિંઘાનિયાએ આવતીકાલે આ શાળામાં ભણાવવાના 18 વર્ષ પૂરા કર્યા હશે? ઓકે, હવે નકાર વાક્ય રચના બને કેમ એ જોઈએ. કર્તા પ્લસ શેલ હેવ અથવા વિલ હેવ પ્લસ નકાર છે એટલે નોટ, હવે તો તમને ખબર જ પડી ગઈ હશે, પ્લસ બીન પ્લસ આઈએનજી વાળું ક્રિયાપદ પ્લસ કર્મ અને પ્લસ અન્ય શબ્દો. ઓકે, now let's see the examples of negative sentence. I shall have not been completing this work. હું આ કામ પૂરું કરી રહી નહીં હોઉં. He will have not been teaching here after 2 years. તે 2 વર્ષ પછી અહીં ભણાવી રહ્યો નહીં હોય. ઓકે, તો આજે આપણા કાર્ડ અહીં પૂરા. જેમણે પણ વિડીયો નથી જોયા કાર્ડના એ વિડીયો જોઈ લેજો, અને ખાસ વિનંતી છે કે વાક્ય રચના ખાસ યાદ રાખજો. ઓકે, કેમ કે જો વાક્ય રચના આવડતી હશે તો એક્ઝામમાં કાર્ડને લગતો કોઈ પણ પ્રશ્ન તમને સહેલો લાગશે. આ કાર્ડના પ્રશ્નો ઉકેલવાની અમે થોડીક ટ્રીક પણ અલગ બીજા વિડીયોમાં મૂકશું. ઓકે, if you are interested in knowledge, then like our videos, share and subscribe the channel. Okay, good luck. Bye bye.